હેલો ફ્રેન્ડ્સ, 502 પેપરના યુનિટ નંબર 3 જેનું લેક્ચર નંબર 3 આજે આપણે ભણીશું. વિદ્યાર્થી મિત્રો, આપણે સિક્વન્સની ડેફિનેશન ભણી ગયા અને સિક્વન્સને કેવી રીતે દર્શાવી એ પણ આપણે શીખી ગયા આગળના લેક્ચરની અંદર. પછી ડાયવર્જન્ટ સિક્વન્સ અને કન્વર્જન્ટ સિક્વન્સ આ બધું જ આપણે આગળના લેક્ચરની અંદર ભણી ગયા છીએ. અને પછી આપણે લિમિટ પણ જોઈ ગયા, સિક્વન્સની લિમિટ બરાબર છે, એ કન્વર્જન્ટ છે એ પણ આપણે જોઈ ગયા. તો હવે આગળ એક નવો થિયરમ જોઈએ જેના 4 પરિણામ છે જે આપણે સાબિત કરીશું આજે. થિયરમ છે, સપોઝ Sn and Tn sequence are a complex sequence such that limit n tends to infinity Sn is equal to S, limit n tends to infinity Tn is equal to T. તો હવે નીચેના 4 પરિણામ એના ઉપરથી આપણે સાબિત કરીશું. અહીંયા 2 સિક્વન્સ આપી છે Sn અને Tn, અને એમાં પણ Snની લિમિટ છે S, Tnની લિમિટ છે T. તો આપણે એના ઉપરથી આપણે 4 પરિણામ સાબિત કરીશું. ફર્સ્ટ છે લિમિટ n ટેન્ડ્સ ટુ ઇન્ફિનિટી Sn પ્લસ Tn બરાબર શું સાબિત કરવાનું આપણે? S પ્લસ T. સેકન્ડ છે લિમિટ n ટેન્ડ્સ ટુ ઇન્ફિનિટી C પ્લસ Sn ઇઝ ઇક્વલ ટુ C પ્લસ S. પછી લિમિટ n ટેન્ડ્સ ટુ ઇન્ફિનિટી C ક્રોસ Sn ઇઝ ઇક્વલ ટુ C ક્રોસ S. થર્ડ છે પરિણામ લિમિટ n ટેન્ડ્સ ટુ ઇન્ફિનિટી Sn ડોટ Tn ઇઝ ઇક્વલ ટુ S ડોટ T. ચોથું છે લિમિટ n ટેન્ડ્સ ટુ ઇન્ફિનિટી 1 અપોન Sn ઇઝ ઇક્વલ ટુ 1 અપોન S વેર Sn નોટ ઇક્વલ ટુ 0, S નોટ ઇક્વલ ટુ 0. તો પ્રૂફ જોઈએ. ફર્સ્ટ પરિણામ આપણે પહેલાં સાબિત કરીએ. તો ફર્સ્ટ તો આપણે જે આપણી જોડે છે એ લખી દઈશું કે Sn છે અને Tn બંને સિક્વન્સ આપણી જોડે છે એ લખી દઈએ કે વી હેવ Sn એન્ડ Tn આર ટુ કોમ્પ્લેક્સ સિક્વન્સ એન્ડ Sn કન્વર્જિસ ટુ S, Tn કન્વર્જિસ ટુ T. Sn Sને કન્વર્જિસ છે, Tn Tને કન્વર્જિસ છે. તો લેટ D ઇઝ અ મેટ્રિક ઓન R, D ઇઝ યુઝ્યુઅલ મેટ્રિક ઓન R. આટલી વસ્તુ છે આપણી જોડે. તો હવે આપણે ફર્સ્ટ પ્રૂફ કરીએ Sn પ્લસ Tnની લિમિટ બરાબર S પ્લસ T મળે એમ. તો લેટ એપ્સેલોન ગ્રેટર દેન 0 બી ગીવન બરાબર છે. એપ્સેલોન ગ્રેટર દેન 0 આપણે લઈશું જેમાં Sn કન્વર્જિસ ટુ S. Sn કન્વર્જિસ ટુ S છે માટે આપણે એપ્સેલોન ગ્રેટર દેન 0 લીધા અને એપ્સેલોન બાય 2 ગ્રેટર દેન 0 થશે. ધેર એક્ઝિસ્ટ પોઝિટિવ ઇન્ટીઝર કેપિટલ N1 સચ દેટ એવરી n ગ્રેટર દેન ઓર ઇક્વલ ટુ કેપિટલ N1 ઇમ્પ્લાઇઝ ડીઝ Sn S લેસ દેન એપ્સેલોન બાય 2. તો આ જે છે કન્વર્જન્ટ સિક્વન્સ જે છે એના ઉપરથી આપણે લખીએ છીએ કે એપ્સેલોન ગ્રેટર દેન 0 મળશે જ્યાં Sn અને S એ કન્વર્જન્ટ છે. તો એપ્સેલોન બાય 2 ગ્રેટર દેન 0 કોઈ એવો આપણને મળે છે જેનું પોઝિટિવ ઇન્ટીઝર કેપિટલ N1 છે. તો એવરી n ગ્રેટર દેન ઓર ઇક્વલ ટુ N1 ઇમ્પ્લાઇઝ D Sn S લેસ દેન એપ્સેલોન બાય 2. તો માનાંકની અંદર Sn માઇનસ S લેસ દેન એપ્સેલોન બાય 2 ઇક્વેશન 1 આપો જે D ઇઝ અ યુઝ્યુઅલ મેટ્રિક છે. સિન્સ Tn કન્વર્જિસ ટુ T છે. હવે Tn કન્વર્જિસ ટુ T માટે પણ આવી રીતે લખી શકાય છે. એપ્સેલોન બાય 2 ગ્રેટર દેન 0 લઈશું, એના માટે પોઝિટિવ ઇન્ટીજર N2 લઈશું. સો એવરી n ગ્રેટર દેન ઓર ઇક્વલ ટુ N2 ઇમ્પ્લાઇઝ Tn T લેસ દેન એપ્સેલોન બાય 2. તો પછી એને લખવું હશે તો કેવી રીતે લખાશે? માનાંકમાં Tn માઇનસ T લેસ દેન એપ્સેલોન બાય 2. આ ઇક્વેશન નંબર 2 આપો. હવે અહીંયા ઇક્વેશન 1 અને 2 ઉપરથી આપણે અહીંયા શું લઈ લઈશું? આમાં N1 લીધા, અહીંયા પોઝિટિવ ઇન્ટીઝર N2 લીધા. તો હવે કોઈ n એવો લઈ લઈએ જે છે મેક્સિમમ N1 N2 ધેન n ઇઝ અ પોઝિટિવ ઇન્ટીઝર. n જે છે પોઝિટિવ ઇન્ટીજર છે. n બરાબર શું આવતું હશે? n કેપિટલ N1 અને કેપિટલ N2નો મેક્સિમમ. તો સો n ગ્રેટર દેન ઓર ઇક્વલ ટુ N1, n greater than or equal to N2. તો every n greater than or equal to capital N implies n greater than or equal to N1 અને n greater than or equal to N2. implies માનાંકની અંદર Sn માઇનસ S લેસ દેન એપ્સેલોન બાય 2 લખાશે ઉપર ઇક્વેશન 1 પ્રમાણે, અને માનાંકની અંદર Tn માઇનસ T લેસ દેન એપ્સેલોન બાય 2 જે ઇક્વેશન 2 પ્રમાણે આપણે લખ્યું. તો ઇક્વેશન 3 આપીએ તો બાય ઇક્વેશન 1 અને ઇક્વેશન 2 પરથી આપણે લખ્યું છે સિન્સ એવરી n ગ્રેટર દેન ઓર ઇક્વલ ટુ કેપિટલ N. તો ઇમ્પ્લાઇઝ D Sn પ્લસ Tn S પ્લસ T.
હવે કેપિટલ એન માટે લખવું હોય, જ્યારે N1 માટે લખવું હતું ત્યારે આપણે એકલું Sn માઇનસ એસ લખતા હતા અને Tn માઇનસ ટી માટે શું લખતા N2 હતો. તો જ્યાં કેપિટલ એન લીધો એ આ બંનેનું આવી જશે Sn અને Tnનું. તો કેપિટલ એન માટે આપણે લખીશું તો કેવી રીતે લખાશે DSn પ્લસ Tn S પ્લસ ટી. તો એને માનાંકમાં કેવી રીતે લખાશે માનાંકની અંદર Sn પ્લસ Tn માઇનસ S પ્લસ ટીનો માનાંક ઇઝ ઇક્વલ ટુ માનાંકની અંદર Sn પ્લસ Tn માઇનસ S પ્લસ ટી. બરાબર છે. આવી રીતે આપણે લખી શકીએ અલગ અલગ કૌંસ આપીને. તો હવે Sn માઇનસ એસ લખી શકાય. Sn પ્લસ Tn માઇનસ S પ્લસ ટી છે તો Sn માઇનસ એસ લખીએ માનાંકની અંદર Sn માઇનસ એસ પ્લસ Tn માઇનસ ટી. તો લેસ દેન ઓર ઇક્વલ ટુ માનાંકની અંદર Sn માઇનસ એસ પ્લસ માનાંકની અંદર Tn માઇનસ ટી. તો લેસ દેન એપ્સિલોન બાય 2 પ્લસ એપ્સિલોન બાય 2. તો લેસ દેન એપ્સિલોન થશે. આના બરાબર શું છે લેસ દેન એપ્સિલોન બાય 2 અને Tn માઇનસ ટીના બરાબર પણ શું છે એપ્સિલોન બાય 2. આ બાય ઇક્વેશન 3 ઉપરથી આપણે લખ્યું છે. તો લેસ દેન એપ્સિલોન મળ્યા. તો thus for any given epsilon greater than 0 we have a positive integer capital N such that every n greater than or equal to capital N implies માનાંકની અંદર કૌંસમાં Sn પ્લસ Tn માઇનસ S પ્લસ N S પ્લસ ટી છે એ બરાબર S પ્લસ ટી માનાંકમાં લેસ દેન એપ્સિલોન. તો આપણે શું લખી શકીએ લિમિટ એન ટેન્ડ્સ ટુ ઇન્ફિનિટિવ કૌંસમાં Sn પ્લસ Tn ઇઝ ઇક્વલ ટુ S પ્લસ ટી લખાશે. જ્યાં લિમિટ એન ટેન્ડ્સ ટુ ઇન્ફિનિટિવ Sn પ્લસ લિમિટ એન ટેન્ડ્સ ટુ ઇન્ફિનિટિવ Tn આવી રીતે પણ આપણે લખી શકીએ. બરાબર છે. તો ફર્સ્ટ પરિણામ આપણે અહીંયા સાબિત કર્યું છે Sn અને Tnનો સરવાળો કરતાં એને લિમિટ એપ્લાય કરતાં શું મળે છે S પ્લસ ટી મળે છે. સેકન્ડ લઈએ હવે પરિણામ કે લેટ એપ્સિલોન ગ્રેટર ધેન 0 બી ગીવન. અને શું આપણે સાબિત કરવું છે એની અંદર સી અને Sn વાળું ને Snની લિમિટ લઈએ તો C ડોટ S મળે એવું આપણે સાબિત કરીએ. તો આપણી જોડે જે છે લખી દઈશું Sn કન્વર્જિસ ટુ S છે એપ્સિલોન ગ્રેટર ધેન 0. હવે Sn કન્વર્જિસ ટુ S હોય તો ડેફિનેશન પ્રમાણે પોઝિટિવ ઇન્ટીજર લેવાનો કે કેપિટલ N. અને અહીંયા કેમ એકલો કેપિટલ N લઈશું કારણ કે આપણે અહીંયા Sn વિશે જ વાત કરવાની છે. અહીંયા ખાલી શું સાબિત કરવાનું છે Snની લિમિટ જે છે આ લિમિટ એન ટેન્ડ્સ ટુ ઇન્ફિનિટિવ C ડોટ Sn ઇઝ ઇક્વલ ટુ C ડોટ S એવું આપણે સાબિત કરવાનું છે. અહીંયા Tn છે નહીં માટે આપણે એકલો Sn છે એટલે કેપિટલ N પોઝિટિવ ઇન્ટીજર તરીકે લઈશું. તો Sn કન્વર્જિસ ટુ S હોય પોઝિટિવ ઇન્ટીજર કેપિટલ N લઈએ તો ડેફિનેશન પ્રમાણે કેવી રીતે લખાશે એવરી n ગ્રેટર ધેન ઓર ઇક્વલ ટુ કેપિટલ N ઇમ્પ્લાઇઝ ડીસ Sn S લેસ ધેન એપ્સિલોન. તો માનાંકની અંદર Sn માઇનસ S લેસ ધેન એપ્સિલોન લખાશે. D ઇઝ યુઝ્યુઅલ મેટ્રિક ઓન R. નાવ એવરી n બિલોંગ્સ ટુ કેપિટલ N ગ્રેટર ધેન ઓર ઇક્વલ ટુ કેપિટલ N. તો માનાંકની અંદર Sn માઇનસ S લેસ ધેન એપ્સિલોન લખાશે. હવે Sn માઇનસ S છે તો Sn માઇનસ S જેની અંદર આપણે Cને ઉમેરી અને બાદ કરી શકીએ. તો અહીંયા આપણે C ઉમેરીશું અને C બાદ કરીશું. તો માનાંકની અંદર C પ્લસ Sn માઇનસ C માઇનસ S લેસ ધેન એપ્સિલોન. પછી શું લખાશે માનાંકમાં C પ્લસ Sn માઇનસ C પ્લસ S આવી રીતે અલગ કૌંસ આપી દેવાશે લેસ ધેન એપ્સિલોન. ઇમ્પ્લાઇઝ માનાંક હોય ને લેસ ધેન એપ્સિલોન હોય તો તમે યુઝ્યુઅલ મેટ્રિક હોય તો એને આવી રીતે લખી શકાય D કૌંસમાં C પ્લસ Sn C પ્લસ S લેસ ધેન એપ્સિલોન. તો આના ઉપરથી શું લખી શકાશે લિમિટ એન ટેન્ડ્સ ટુ ઇન્ફિનિટિવ C પ્લસ Sn ઇઝ ઇક્વલ ટુ C પ્લસ S. બરાબર છે. જે આપણે સાબિત કરવાનું તો આપણે કરી લીધું કે લિમિટ એન ટેન્ડ્સ ટુ ઇન્ફિનિટિવ C પ્લસ Sn ઇઝ ઇક્વલ ટુ C પ્લસ S. હવે આગળ આપણે સાબિત કરવાનું છે C ડોટ Sn ઇઝ ઇક્વલ ટુ C ડોટ S. તો એના માટે એપ્સિલોન ગ્રેટર ધેન 0 લઈશું. ઇફ C ઇઝ ઇક્વલ ટુ 0 ધેન C ડોટ Sn ઇઝ ઇક્વલ ટુ 0. તો એવરી n બિલોંગ્સ ટુ કેપિટલ N. તો C ડોટ Sn ઇક્વલ ટુ 0 0 થઈ જશે વિચ ઇઝ અ કન્વર્જિસ ટુ 0. 0 આગળ કન્વર્જિસ થાય છે માટે એની લિમિટ શું થશે લિમિટ એન ટેન્ડ્સ ટુ ઇન્ફિનિટિવ C Sn ઇઝ ઇક્વલ ટુ 0 લખાશે. તો 0 ડોટ S C ડોટ S એ રીતે લખાશે. 0 ડોટ S જે છે એની જગ્યાએ શું લખાશે C ડોટ S કેમ કે અહીંયા C બરાબર 0 લીધા છે 0ની જગ્યાએ C મૂકીશું. તો લિમિટ એન ટેન્ડ્સ ટુ ઇન્ફિનિટિવ C ડોટ Sn ઇઝ ઇક્વલ ટુ C ડોટ S જ્યાં C બરાબર 0.
હવે જો સી નોટ ઇક્વલ ટુ 0 હોય તો શું લખાય? ઇફ સી નોટ ઇક્વલ ટુ 0, માનાંકની અંદર સી ગ્રેટર દેન 0, સિન્સ Sn કન્વર્જિસ ટુ S ફોર સી બાય માનાંકની અંદર સી ગ્રેટર દેન 0. So there exists positive integer capital N such that n greater than or equal to capital N. તો માનાંકની અંદર Sn માઇનસ એસ લેસ દેન એપ્સલન બાય માનાંકમાં સી, તો માનાંકની અંદર સી આ સાઈડ આવી જશે અને માનાંકમાં Sn માઇનસ એસ લેસ દેન એપ્સલન લખાશે. તો માનાંક કરીશું ઇમ્પ્લાઇઝ માનાંક, અહીંયા સી અંદર આવશે Sn માઇનસ એસ લેસ દેન એપ્સેલોન. તો માનાંકની અંદર આવશે સી Sn માઇનસ સી એસ લેસ દેન એપ્સેલોન. તો હવે આને આવી રીતે લખી શકાય, લિમિટ એન ટેન્ડ્સ ટુ ઇન્ફિનિટી સી Sn ઇઝ ઇક્વલ ટુ સી એસ. બરાબર છે, ડેફિનેશન ઉપરથી આપણે આ લખ્યું છે. હવે ત્રીજી કન્ડિશન પ્રૂફ કરીએ. વી પ્રૂવ ધેટ લિમિટ એન ટેન્ડ્સ ટુ ઇન્ફિનિટી Sn ડોટ Tn ઇઝ ઇક્વલ ટુ S ડોટ T. હવે Sn ડોટ Tn જે હતો એના આગળ લિમિટ એપ્લાય કરીએ તો S ડોટ T મળે એવું આપણે સાબિત કરવાનું છે. તો પહેલાં આપણે લઈશું એપ્સલોન ગ્રેટર દેન 0 બી ગીવન. નાઉ સિક્વન્સ Sn ઇઝ કન્વર્જન્ટ. So every convergent sequence of metric space XD is a bounded, જે આગળ આપણે પ્રૂવ કર્યું છે કે every convergent sequence of a metric space is a bounded. So Sn is convergent, then Sn is bounded. તો Sn convergent હોય તો એ bounded હોય. તો there exists m greater than 0 such that bounded હોય તો એને કેવી રીતે લખાશે? માનાંકની અંદર Sn less than or equal to capital M. every n બરાબર 1 2 થી n બરાબર છે, 1 2 3 થી અનંત સુધી ગમે તે આપણે લઈ શકીએ અંદર. તો માઇનસ એમ લેસ દેન ઓર ઇક્વલ ટુ Sn લેસ દેન ઓર ઇક્વલ ટુ M. નાઉ સિન્સ Sn કન્વર્જિસ ટુ S ફોર એપ્સલોન બાય M પ્લસ માનાંકમાં T ગ્રેટર દેન 0, there exists positive integer capital N1 such that n greater than or equal to N1 implies S માનાંકની અંદર Sn માઇનસ S લેસ દેન એપ્સલોન બાય M પ્લસ માનાંકમાં T ઇક્વેશન 1 આપીએ. આ જે લખ્યું એ Sn કન્વર્જિસ ટુ S માટે લખ્યું કે Sn કન્વર્જિસ ટુ S હોય તો પોઝિટિવ ઇન્ટીજર એના માટે N1 લેવાનું, અને જે એપ્સિલોન લેતા હતા એના જગ્યાએ અહીંયા શું લઈશું? એપ્સિલોન બાય M પ્લસ માનાંકમાં T. તો એવી રીતે Tn કન્વર્જિસ ટુ T છે તો એના માટે આપણે લેવું હશે તો શું લેવાશે? એપ્સિલોન બાય M પ્લસ માનાંકમાં T ગ્રેટર દેન 0. there exists positive integer capital N2 such that so n greater than or equal to N2 implies માનાંકમાં Tn minus T less than epsilon by M plus માનાંકમાં T equation 2. So let capital N is equal to maximum N1, N2 and N is positive integer. તો n greater than or equal to capital N અને n greater than or equal to capital N2. આ N1 અને N2. તો since n greater than or equal to capital N થાય implies n greater than or equal to capital N1 છે અને n greater than or equal to capital N2 છે માટે. So implies માનાંકની અંદર Sn માઇનસ એસ લેસ દેન એપ્સિલોન બાય M પ્લસ માનાંકમાં T અને માનાંકની અંદર Tn માઇનસ T લેસ દેન એપ્સિલોન બાય M પ્લસ માનાંકમાં T ઇક્વેશન 3 થશે. નાઉ એવરી n ગ્રેટર દેન ઓર ઇક્વલ ટુ કેપિટલ N ઇમ્પ્લાઇઝ માનાંકની અંદર Sn ડોટ Tn માઇનસ S ડોટ T લખીએ તો આપણે અહીંયા શું કરીશું? Sn ડોટ Tn માઇનસ Sn ડોટ T પ્લસ Sn ડોટ T. હવે Sn ડોટ T પ્લસ Sn ડોટ T જે છે આપણે એકવાર ઉમેર્યા અને એક બાદ કર્યા માઇનસ S ડોટ T, ત્યારે આપણે આવું લખી શકીશું Sn Tn માઇનસ Sn T પ્લસ Sn ડોટ T માઇનસ S ડોટ T. બરાબર છે. તો લેસ દેન ઓર ઇક્વલ ટુ Sn ડોટ Tn માઇનસ Sn ડોટ T લખાશે પ્લસ અલગ અલગ માનાંક આપી દઈએ તો Sn ડોટ T માઇનસ S ડોટ T લખાશે ટ્રાયંગ્યુલર ઇક્વેશન ઉપરથી. લેસ દેન ઓર ઇક્વલ ટુ માનાંકની અંદર Sn પછી Tn માઇનસ T પ્લસ માનાંકની અંદર T Sn માઇનસ S. તો લેસ દેન ઓર ઇક્વલ ટુ માનાંકમાં Sn માનાંકમાં Tn ડોટ T પ્લસ માનાંકની અંદર T માનાંકમાં Sn માઇનસ S. બરાબર છે. આપણે આગળ જોઈ કે એના ઉપરથી લખ્યું છે કે માનાંક Z ડોટ W હોય તો એને અલગ અલગ માનાંક આપી શકાય. તો હવે માનાંકની અંદર Sn અને માનાંકની અંદર Tn ડોટ T તો એની જગ્યાએ તમે શું લખશો? ઇક્વેશન 1 ઉપરથી લેસ દેન કેપિટલ M એપ્સલોન બાય M પ્લસ માનાંકમાં T પ્લસ કેપિટલ T માનાંકમાં T અને એપ્સલોન બાય M પ્લસ માનાંકમાં T. એવરી n ગ્રેટર દેન ઓર ઇક્વલ ટુ કેપિટલ N. તો ઇમ્પ્લાઇઝ આપણે આવું લખી શકીએ Sn ડોટ Tn માઇનસ S ડોટ T લેસ દેન
આના ઉપરથી આપણે લખીએ છીએ કે એપ્સિલોન બાય એમ પ્લસ માનાંકમાં ટી અને કૌંસમાં આવશે એમ પ્લસ ટી. તો માનાંકની અંદર એસએન ડોટ ટીએન માઇનસ એસ ડોટ ટી લેસ ધેન એપ્સિલોન થાય. So limit n tends to infinity Sn dot Tn is equal to S dot T. આપણને મળ્યું અહીં Sn dot Tn is equal to S dot T. હવે આગળ ચોથી કન્ડિશન જોઈએ. We show that limit n tends to infinity 1 upon Sn is equal to 1 upon S where Sn not equal to 0, S not equal to 0. તો let epsilon greater than 0 be given. જેવું આગળ કર્યું એમ બધામાં લખી દઈશું અને જે Sn સિક્વન્સ આપી છે તો એને કન્વર્જન્ટ તરીકે લખી દઈશું. બરાબર. એસ નોટ ઇક્વલ ટુ 0 માનાંકમાં એસ નોટ ઇક્વલ ટુ 0. તો એસએન કન્વર્જ ઇઝ ટુ એસ છે તો કોઈ આપણે એપ્સિલોનની જગ્યાએ શું લઈશું માનાંકમાં એસ બાય 2 ગ્રેટર ધેન 0. There exists positive integer capital N1 such that n greater than or equal to capital N1 implies માનાંકની અંદર S1 minus S less than માનાંકમાં S by 2 equation 1. Now માનાંકની અંદર S minus Sn greater than or equal to માનાંકમાં S minus માનાંકમાં Sn લખી શકાય. સો માનાંકમાં S માઇનસ માનાંકમાં Sn લેસ ધેન ઓર ઇક્વલ ટુ માનાંકની અંદર S માઇનસ Sn લખીશું. આ કંઈ નહીં કર્યું, સાદું રૂપ જ આપણે અલગ અલગ ખાલી માનાંક આપી દીધા છે. બરાબર. હિયર એવરી n ગ્રેટર ધેન ઓર ઇક્વલ ટુ કેપિટલ N ઇમ્પ્લાઇઝ માનાંકમાં S ડોટ S માનાંકમાં Sn લેસ ધેન ઓર ઇક્વલ ટુ માનાંકમાં S માઇનસ Sn લેસ ધેન માનાંકમાં S બાય 2 લખી શકીએ આના ઉપરથી. તો માનાંકમાં S ડોટ માઇનસ માનાંકમાં Sn લેસ ધેન માનાંકની અંદર S બાય 2. તો માનાંકની અંદર S માઇનસ માનાંકમાં S બાય 2 લેસ ધેન માનાંકની અંદર Sn. તો અહીંયા શું લખાશે 2 માનાંકમાં S માઇનસ માનાંકમાં S બાય 2 લેસ ધેન માનાંકની અંદર Sn. સો સાદું રૂપ આપતા આપણને શું મળશે 2 બાય માનાંકની અંદર S ગ્રેટર ધેન 1 અપોન Sn માનાંકની અંદર. બરાબર છે. તો હવે આપણે આ જે 1 અપોન વાળું પદ છે અહીંયા લખી દઈએ, મતલબ કે લેસ ધેન છે અને આવી રીતે લખી દઈએ 1 અપોન Sn લેસ ધેન 2 બાય માનાંકમાં S ઇક્વેશન 2 આપી દઈએ. હવે Sn કન્વર્જ ઇઝ ટુ S છે ફોર 1 અપોન 2 માનાંકમાં Sનો સ્ક્વેર એપ્સિલોન ગ્રેટર ધેન 0. તો એના માટે આપણે N2 વાળું પદ લખીશું. પોઝિટિવ ઇન્ટીજર N2 લઈએ તો જો n ગ્રેટર ધેન ઓર ઇક્વલ ટુ કેપિટલ N2 ઇમ્પ્લાઇઝ 1/2 માનાંકની અંદર S સ્ક્વેર એપ્સિલોન ઇક્વેશન 3 આપીએ. તો આના માટે આપણે શું લઈશું કેપિટલ N લઈશું જે મેક્સિમમ N1 N2 છે એન્ડ N ઇઝ અ પોઝિટિવ ઇન્ટીજર n ગ્રેટર ધેન ઓર ઇક્વલ ટુ N1 અને n ગ્રેટર ધેન ઓર ઇક્વલ ટુ N2. ફોર એવરી n ગ્રેટર ધેન ઓર ઇક્વલ ટુ કેપિટલ N ઇમ્પ્લાઇઝ n greater than or equal to N1 n greater than or equal to N2 implies 1 upon માનાંકમાં Sn less than 2 by 1 upon Sn 1 પછી માનાંકની અંદર Sn minus S less than 1/2 માનાંકની અંદર સ્ક્વેર એપ્સિલોન ઇક્વેશન 4 and every n greater than or equal to capital N implies 1 upon. હવે કેપિટલ N માટે શું લખાશે 1 upon Sn વાળું પદ આવશે અને 1 upon S વાળું પદ આવશે ઇઝ ઇક્વલ ટુ ઉપર શું લખી દઈશું આપણે Sn ને Sનો લસા લઈ લઈએ તો નીચે શું આવશે માનાંકમાં Sn S ને ઉપર આવશે S માઇનસ Sn. તો માનાંક છે બંનેને અલગ અલગ માનાંક આપી દઈએ. તો હવે આના બરાબર તો શું લખાશે લેસ ધેન 2 બાય S 1/2 માનાંકની અંદર S સ્ક્વેર એપ્સિલોન 1 અપોન S લેસ ધેન એપ્સિલોન બાય ઇક્વેશન 4 ઉપરથી આપણે આ લખ્યું છે. તો thus for given any epsilon greater than 0 we have positive integer capital N such that n greater than or equal to capital N implies 1 upon Sn minus 1 upon S less than epsilon. તો આવી કન્ડિશન મળી એનો મતલબ શું લખાશે લિમિટ n ટેન્ડ્સ ટુ ઇન્ફિનિટી 1 upon Sn is equal to 1 upon S. આ બધામાં શું કર્યું આપણે ડેફિનેશન ખબર હતી એના ઉપરથી એમના એમ લખી દીધું છે. એટલે કે જેમ આપણને ખબર છે Sn કન્વર્જ ટુ S આપી દીધું છે તો એની ડેફિનેશન પ્રમાણે પોઝિટિવ ઇન્ટીજર ધારવો પડશે, એપ્સાલોન લેવો પડશે, પછી કેવી રીતે લખાશે એને યુઝ્યુઅલ મેટ્રિક્સ સ્પેસ પ્રમાણે લખાશે. બરાબર છે. તો બસ આપણે એનો જ ઉપયોગ કરીને N1 N2 લીધા, એવી રીતે મેક્ઝિમમ N લઈ લીધા, પછી આપણે આ સાબિત કર્યું છે. બરાબર.